ને સાથે જ હવે આગળ વધીએ તો આપણી સાથે હવે એક કાર્યક્રમમાં પ્રભુદાસ લીલાધરના જોઈન્ટ એમડી અમિશા વોરા જોડાઈ રહ્યા છે. અમિશાજી સ્વાગત છે આપનું. આપણે હવે મોદી સરકારના એક વર્ષની ચર્ચા તો અહીંયા કરવાના જ છે, પણ પહેલાં અત્યારે માર્કેટના મૂડ ઉપર જો એકવાર નજર કરીએ, જે રીતના પરિણામ અત્યાર સુધી આવી રહ્યા છે, ખાસ કરીને ગયા બે ત્રણ દિવસ દરમિયાન એસબીઆઈ ને આઈટીસીના આપણે પરિણામ જોયા છે, કદાચ જે ઓપ્ટિમિઝમ હતું વર્ષ પહેલાં એ હવે ક્યાંક ને ક્યાંક કંપનીઝના નફામાં અને ઈપીએસમાં ટ્રાન્સલેટ થતું દેખાઈ નથી રહ્યું. એ વાત તમારી એકદમ સાચી છે. જ્યારે વર્ષ પહેલા હતું કે આ ફોર્થ ક્વાર્ટર સુધીમાં તો સિચ્યુએશન ઇમ્પ્રુવ થવાની શરૂઆત થઈ જશે, એની જગ્યાએ જે વરસાદ, જે અનસિઝનલ વરસાદ આવી ગયો, એની બી મોટી ઇમ્પેક્ટ આવી ગઈ. અને એના ઉપરાંત પણ જે ઓવરઓલ કમોડિટી પ્રાઇઝિસ ગ્લોબલી પડી ગયા, જેમ કે ઓઇલ હોય કે પછી સ્ટીલ ને એલ્યુમિનિયમ હોય કે બધી એગ્રી કમોડિટી હોય, એને લીધે પણ બંને વસ્તુ થઈ, ઘણી બધી કંપનીઓના પ્રોડક્ટ પ્રાઇસીસ પડી ગયા. કોકને રો મટીરિયલમાં ફાયદો થયો, પણ ઘણા બધાને ડિમાન્ડમાં, પ્રોડક્ટ પ્રાઇસીસમાં નુકસાન થયું. અને એને લીધે પણ મને લાગે છે કે ઓવરઓલ હેલ્થ ઓફ કોર્પોરેટ અર્નિંગ્સ ઇમ્પેક્ટ થઈ ગઈ. પણ આપણે ત્યારે જ જોયું છે, ખાસ કરીને આઈટી સ્ટોક્સ અને ખાસ કરીને ફાર્મા સ્ટોક્સને ખાસો મોટો ફટકો પડતો દેખાઈ રહ્યો છે. શું અત્યારે હવે વેલ્યુએશન ઘણા નીચા દેખાઈ રહ્યા છે, જ્યાં હવે રોકાણ કરવાની તક બને છે? આઈટી સ્ટોકમાં પણ તમે જોશો તો જે આ વખતે રિઝલ્ટમાં થોડો ડાઉનફોલ આવ્યો, એમાં કરન્સી તો એક પાર્ટ છે જ, પણ જે ગ્લોબલ એનર્જી સેક્ટરનું ઇન્વેસ્ટમેન્ટ હતું આઈટીમાં, એ પણ સારું એવું નીચે થઈ ગયું, એને લીધે પણ થોડી ઇમ્પેક્ટ આવી. મને લાગે છે કે અહીંયાથી આગળ જુઓ તો એઝ અ હેજ અગેન્સ્ટ, અગર યુએસમાં ઇન્ટરેસ્ટ રેટ ઉપર જાય, એની અગેન્સ્ટ હેજ તરીકે પણ, અને ઇન્ડિયન રિકવરીને જે થોડો ટાઈમ લાગે છે, એ બંને ફેક્ટર જોતા આઈટી તો પોર્ટફોલિયોમાં સારી એવી પોઝિશનિંગ હોવી જ જોઈએ એવું મને લાગે છે. સો પોઝિટિવલી આઈટી સ્ટોક્સ આ લેવલથી લઈ શકાય. ઓકે, તો આઈટી પર અત્યારે એક બુલિશ વ્યૂ આવી રહ્યો છે આપનો. પણ ત્યારે જ તમે જે રીતે ચર્ચા કરી કે કોમોડિટીઝના ભાવો ઘટી ગયા, એની જે એક અસર જોવા મળી, તો આ મોદી સ્ટોક્સ તો નથી, પણ હા, લકી સ્ટોક્સ કહી શકાય. આ મોદી સરકારના પહેલા વર્ષ દરમિયાન આપણે ટાયર સ્ટોક્સ જોયા, કેમિકલ સ્ટોક્સ જોયા, એવા બધી કંપનીઝને, ઓઇલ માર્કેટિંગ કંપનીઝ પણ આપણે ગણી શકીએ અહીંયા. તો આ જે એક થીમ હતી, શું હવે પ્લે આઉટ થઈ ગઈ છે, અહીંયાથી એક્ઝિટ લેવી જોઈએ આપણને? અત્યારે પણ આપણે જોઈએ સીએટના પરિણામ તો ખૂબ જ સારા છે, તો શું હજુ પણ હોલ્ડ કરી રાખીએ કે લેવાની તક છે કે હવે નીકળીએ? સો પર્ટિક્યુલરલી ઇવન તમે ટાયર સ્ટોક્સ જોશો સીએટ, તો એમાં તો નેચરલ રબરનો પણ બહુ મોટો હાથ છે, ખાલી ઓઇલ રિલેટેડ ડેરિવેટિવ્સનો નથી, પણ એનો ડિમાન્ડ ગ્રોથ એકદમ ફ્લેટિશ છે. સો હજી પણ ડિમાન્ડનો ઇશ્યુઝ તો અક્રોસ ઇન્ડિયા થોડો છે જ, તો એને ભાવ ઘણા વધી ગયા છે. તો સ્ટોક્સ લાઈક શેર પણ એટલો મોંઘો બી નથી, ક્યુઆઈપી કરીને થોડું ડેટ બી ઓછું કર્યું છે, પણ અહીંયાથી મોડરેટ રિટર્ન આવશે. જેવા રિટર્ન છેલ્લા એક વર્ષ દોઢ વર્ષમાં આવ્યા, એવા આવવાના સ્કોપ ઘટી ગયા છે અમુક સ્ટોકમાં, પર્ટિક્યુલરલી સ્ટોક લાઈક શેર. ઓકે, ત્યારે જો માઇક્રો ડેટાની આપણે વાત કરીએ, ત્યાં જો સુધારો જોવા મળતો હોય, પણ જો આપણે કન્ઝમ્પશનની વાત કરીએ, તો રૂરલ કન્ઝમ્પશન ક્યાંક ને ક્યાંક ઘટતું દેખાયું છે, એના થકી ઓટો સ્ટોક્સ પર ખાસું દબાણ આવતું જોવા મળ્યું છે, ત્યાં કઈ રીતની સ્ટ્રેટેજી લેવી જોઈએ? અમને લાગે છે કે એ આ વર્ષનો વરસાદ તો બહુ ક્રિટિકલ રહેશે, જેમ કે ટ્રેક્ટર્સ, ટુ વ્હીલર્સ માટે પર્ટિક્યુલરલી, નોટ ફોર કમર્શિયલ વ્હીકલ, પણ ટ્રેક્ટર અને ટુ વ્હીલર માટે આ વર્ષનો વરસાદ ઇમ્પોર્ટન્ટ રહેશે. આ વખતે હજી એક ફેક્ટર છે કે લાસ્ટ ટાઈમ નવરાત્રી અને દિવાળી એ ઓક્ટોબર અને એની પહેલા હતા, તો સેકન્ડ ક્વાર્ટર જે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર છે, એમાં સપ્ટેમ્બર ઓનવર્ડ બધું સ્ટોકિંગ થવા લાગ્યું. હવે આ વખતે નવરાત્રી દિવાળી ઓક્ટોબર નવેમ્બરમાં છે, તો અમને લાગે છે સેકન્ડ ક્વાર્ટર એને લીધે પણ થોડું કમ્પેરેટિવલી વીક જશે. તો હજી ટાઈમ છે બિફોર આપણને આ બધા સેક્ટરને સ્ટોક્સમાં થોડી રિકવરી દેખાય, એને માટે હજી ટાઈમ છે. હજી વરસાદ એઝ વેલ એઝ રિઝલ્ટ જોઈને પછી આગળ વધી શકાય. ઓકે, એટલે બહુ ઘાઈ ના કરવી જોઈએ અહીંયા એન્ટ્રી લેવા માટે આ થીમ ઉપર, એમ તમારું માનવું છે. પણ સાથે જ આપણે જોઈએ તો જે આપણે
અમુક કોમોડિટી સ્ટોક્સની પહેલા ચર્ચા કરતા હતા, એમાં હવે એક સમાચાર આવી રહ્યા છે કે ટોટલ જે એક ગ્લોબલ મોટી કંપની છે ઓઇલ માર્કેટિંગના બિઝનેસમાં એન્ટર થવા માંગે છે ઇન્ડિયામાં. બીજી પ્રાઇવેટ કંપનીઝ જેમ કે રિલાયન્સ પણ પોતાના આઉટલેટ ચાલુ કરવાની તૈયારીમાં છે. તો આ ઓઇલ માર્કેટિંગ કંપનીઝ ઉપર જે આખું એક મને લાગે છે મોટામાં મોટું જે રિફોર્મ મોદી સરકારે કર્યું છે ગયા એક વર્ષમાં, તો આ ઓઇલની સબસિડીનો છે, પણ આ થીમ હવે બજાર માટે શું મેચ્યોર થઈ ગઈ છે અને અહીંયાથી હવે નીકળવું જોઈએ? ના, ઇન ટર્મ્સ ઓફ એચપીબીપી પ્રાઇસ શું થીમ મેચ્યોર થઈ ગઈ છે અને નીકળવું જોઈએ તો મારો સવાલ છે, જવાબ છે ના. પણ જે રિલાયન્સ અને ટોટલ ડિસ્ટ્રીબ્યુશનમાં એન્ટર થવા માંગે છે તો એ લોકો પહેલા બહુ મોટા ઇન્વેસ્ટમેન્ટ ફેઝમાં જશે, તો ઓવરઓલ ઇકોનોમી માટે એ સારું છે. ઇટ ઓલ્સો શોઝ કોન્ફિડન્સ કે હવે જે આ પેટ્રોલ ડીઝલ ડીરેગ્યુલેશન થઈ ગયું છે દેટ ઇઝ હિયર ટુ સ્ટે એન્ડ ધ કંપનીઝ આર શોઈંગ મોર કોન્ફિડન્સ. પણ એના લીધે આ કંપનીઝને હજી વેચી દેવાના ટાઈમ આવી ગયા છે એવું મારું માનવું નથી. ફિનાન્શિયલ સેક્ટરની વાત કરીએ તો પીએસયુ બેંક તરફથી ખાસી અપેક્ષાઓ હતી કે જો મોદી સરકાર આવી તો ત્યાં ક્યાંક રિવાઇવલ જોવા મળશે, પણ ત્યાં નિરાશા હાથ લાગી છે. હવે શું પીએસયુ બેંક જે રીતે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છે થોડીક એટલા પણ નિરાશ નથી કરી રહ્યા, તો શું રોકાણ કરી શકાય હવે? પીએસયુ બેંકમાં તમારી વાત એકદમ સાચી છે. છેલ્લા એક વર્ષથી આ બધા સ્ટોક્સ કમ્પેરેટિવલી એમના હિસ્ટોરિક પરફોર્મન્સ પ્રમાણે બહુ સસ્તા લાગતા હતા અને ક્યારેક ને ક્યારેક એમાં લેવાનું મન થઈ જાય તો એક ટ્રેડિંગ અપસાઇડ આવે છે. પણ જે એમનું રિસ્ટ્રક્ચરિંગની જરૂર છે ઇન ટર્મ્સ ઓફ બોથ એ લોકોની મેનેજમેન્ટ, કેપિટલ ઇન્ફ્યુઝન અને થોડા વધારાના સુધારા, એ બધા હજી ક્યાંય દેખાતા નથી. અમે હોપફુલ છીએ કે નેક્સ્ટ 2-3 મહિનામાં સુધારા આવી જશે, પણ એ જોવા બહુ જરૂરી છે. જો કોઈની પેશન્સ 12 મહિનાના ઇન્વેસ્ટમેન્ટની હોય તો હું કહીશ કે હા, પીએસયુ બેંકમાં ઇન્વેસ્ટમેન્ટ કરાય. બાકી પીએસયુ બેંકને 10-15% ટ્રેડિંગ અપસાઇડ માટે લઈ અને વેચાય અને એને ટાઈમ કરવાની કોઈ ટ્રેડરની કેપેસિટી હોય ને કરે એ જ એનો રવૈયો રહેશે. જો સસ્ટેનેબલ માટે કોઈને લેવું હોય તો હજી બી પ્રાઇવેટ સેક્ટર બેંક લઈ શકાય. તો અમિશાજી, આપને જો મોદી સરકારના હવે સેકન્ડ ઇયર બીજા વર્ષ માટે એક પોર્ટફોલિયો બનાવવો હોય તો કયા સ્ટોક્સ કે સેક્ટર એમાં શામેલ હશે? આખા વર્ષની વાત કરીએ છીએ એટલે કદાચ નેક્સ્ટ 3 મહિના માટે આ સ્ટોક્સ પર પ્રેશર આવી શકે અથવા તો સાઇડવેઝ રહી શકે, પણ 12 મહિના તરીકે હું જોઉં તો હું પોર્ટફોલિયોમાં ડોમેસ્ટિક કન્ઝમ્પશન રિલેટેડ બધા સ્ટોક્સને સારું એવું ઇમ્પોર્ટન્સ આપીશ. પર્ટિક્યુલરલી એમાં ઓટો ડેફિનેટલી રહેશે, બંને રહેશે. એટ રાઇટ ટાઈમ વી કેન કીપ પિકિંગ અપ, પણ મારા હિસાબે એમાં 4-વ્હીલર પેસેન્જર બી રહેશે, કમર્શિયલ વ્હીકલ બી રહેશે, અને હું એટ અ વેલ્યુએશન 2-વ્હીલર બી રાખીશ, નોટ નાઉ. મારા હિસાબે હું આ પોર્ટફોલિયો બિલ્ડમાં ડેફિનેટલી પ્રાઇવેટ બેંક્સ રાખીશ અને સાથે થોડીક NBFC બી રાખીશ. એ ઉપરાંત મેજર ઇમ્પોર્ટન્સ હું આપીશ સ્ટોક્સ જેવા કે લાર્સન, KEC, ઓર અમે લોકો જે એક રેકમેન્ડ કરીએ છીએ અશોકા બિલ્ડકોન, જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાઇટ પર જે સ્ટોક્સ છે એને પણ અમે પોર્ટફોલિયોમાં સારું એવું ઇમ્પોર્ટન્સ આપશું. બીકોઝ અમુક વસ્તુ જે અમને લાગે છે કે ગ્રાઉન્ડ પર થઈ રહી છે, જેમ કે કોલ પ્રોડક્શન વધી રહ્યું છે, આયર્ન ઓર માઇન્સનો જે સોલ્યુશન થયું તો એનાથી એનું પ્રોડક્શન વધશે, એનાથી ટ્રાફિક ગ્રોથ થોડો વધી શકે. એ ઉપરાંત અમને લાગે છે કે રોડ સેક્ટર પર ઓર્ડર્સ આવે છે, ટ્રાન્સમિશન સેક્ટર પર ઓર્ડર્સ આવે છે, રેલવેમાં ઓર્ડર્સ આવે છે, તો આ બધાની જે મલ્ટીપ્લાયર ઇમ્પેક્ટ આવશે એ સ્ટોક્સને હું પોર્ટફોલિયોમાં ચોક્કસ રાખીશ અને એના લીધે જે થોડી કન્ઝમ્પશન પર પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે અને ઇન્ટરેસ્ટ રેટ રિડક્શનની એને લીધે હું કન્ઝમ્પશન બાસ્કેટમાં લિવર્સ, બ્રિટાનિયા, કોસ્ટલી સ્ટોક્સ છે તે છતાં રાખીશ. ઓકે અમિશાજી, કોઈ ડિસ્ક્લોઝર્સ? અમે બધા સ્ટોક્સ અમારા ટોપિક્સમાં રેકમેન્ડ કરતા હોઈએ છીએ, મારા પોર્ટફોલિયોમાં બી હોઈ શકે અને મારા ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં બી હોઈ શકે, તો એક ખાસ નોટ કરજો. આભાર આપનો. થેન્ક યુ.